Subscribe now and press the bell icon. Never miss an update. ॐ नमो भगवते वासुदेवाय। तो मित्रों स्वागत छे आपनु आपनी यूट्यूब चैनल भक्ति कीर्तन संग्रह मा। अने मित्रों सौ प्रथम आप सौ लोगों ने मारा जय श्री कृष्ण। तो मित्रों आजना आ वीडियो मा आपने सप्तश्लोकी गीता सांभळवाना छे, एटले के 700 श्लोकनी संपूर्ण गीतानो सार 7 श्लोक मा समझावी दे તે સપ્તશ્લોકી ગીતા આજે આપણે સાંભળવાના છીએ। અને એવું પણ કહેવાય છે કે જે લોકોને સંપૂર્ણ ગીતા સાંભળવાનો સમય ન હોય અથવા તો તે નિત્ય સંપૂર્ણ ગીતા સાંભળી કે વાંચી ન શકે તો તે ફક્ત આ સપ્તશ્લોકી ગીતાનો પાઠ કરે તો પણ તેને સંપૂર્ણ ગીતા વાંચ્યા જેટલું ફળ મળે છે। તો મિત્રો તેવી જ ગીતાનો આજે આપણે પાઠ કરવાના છીએ। तो अंत सुधी मारी साथे जोड़ाए रहेजो। अने अगर जो वीडियो पसंद आवे तो वीडियो ने लाइक करी, अमारी चैनल ने सब्सक्राइब करी, बाजू में रहेल बेल आइकन दबावजो के जेथी आप सौ लोगों ने अमारा नवा वीडियो सौ प्रथम मळता रहे। अने आपना मित्रों ने पण आ वीडियो शेर करजो के जेथी ते लोको पण आ सप्तश्लोकी गीतानो पाठ करी सके। तो आवो मित्रों हवे आपणे सौ साथे मळीने सांभळीए आ सप्तश्लोकी गीतानो पाठ अर्थ साथे। अतः श्री सप्तश्लोकी गीता अर्थ सहित। ओमितेकाक्षरं ब्रह्म व्याहरन् मामनुस्मरन् यः प्रयाति त्यजन् देहं स याति परमां गतिम्। एटले के हे अर्जुन, जे मनुष्य देहने छोड़ती वक्ते ओमना एकाक्षर ब्रह्मनु ध्यान करता मारु स्मरण करे छे तेवो अवश्य मोक्षने मेळवे छे। स्थाने ऋषि के स्तव प्रकृत्या जगत प्रहस्येत्यनुरज्यते च रक्षांसि भीतानि दिशो द्रवन्ति सर्वे नमस्यन्ति च सिद्ध संघाः। एटले के हे ऋषिकेश, आपणा नामनो जप करीने आ जगत आनंदित थाय छे अने आपणा मान अनुराग करे छे अने राक्षस भयभीत थईने दसे दिशामां नाचता फरे छे અને સંપૂર્ણ સિદ્ધોના સમુદાય આપણે નમસ્કાર કરે છે તે જ યોગ્ય છે। સર્વતઃ પાણીપાદમ તત્સર્વતોડક્ષિશિરોમુખમ સર્વતઃ શ્રુતિમલોકે સર્વમાવૃત્ય તિષ્ઠતિ। એટલે કે હે અર્જુન, તે પરબ્રહ્મના બધી જગ્યાએ હાથ અને પગ છે, તેની બધી જગ્યાએ નેત્ર, શિર, મુખ અને કાન છે, તે સંપૂર્ણ લોકમાં વ્યાપ્ત થઈ રહ્યો છે। કવિ પુરાણ મનુષાસીતાર મણોરણીયામ સમનુસ્મરેધ્ય સર્વસ્ય ધાતારમચિંત્ય રૂપ માદિત્ય વર્ણમ તમસઃ પરસ્તાત્। એટલે કે જે સર્વજ્ઞ અનાદિ સંપૂર્ણ જગતનો નિયંતા સૂક્ષ્મથી સૂક્ષ્મ બધાનો પોષક અચિંત્ય રૂપ સૂર્ય સમાન તેજસ્વી અને અંધકારથી પર પુરુષ છે તેનું સ્મરણ કરે છે। ઉર્ધ્વમૂલ મદ શાખ અસ્વસ્થમ પ્રાહુરવ્યમ છંદાંસિ યસ્ય પર્ણાની યશ્યમ વેદ સ વેદવીત। એટલે કે ભગવાન કહે છે કે હે અર્જુન, આ સંસારમાં એક વિનાશી અશ્વત્થ છે, તેનું મૂળાક્ષર અને અક્ષરથી પણ ઉપર અર્થાત ઉત્તમ પુરુષ ભગવાન છે। તેની શાખાઓ શનિએ ફેલાયેલી છે, સંપૂર્ણ વૈદિક કર્મકાંડ તેના પાંદડા છે, જે આશ્વત અર્થાત વારંવાર નષ્ટ થઈને ફરી બનવાની અવિનાશી વૃક્ષને જાણે છે તે વેદાર્થનો જાણનાર છે। સર્વસ્ય ચાહમ હૃદિ સંનિવિષ્ટો મતઃ સ્મૃતિ જ્ઞાનમપોહનમ ચ વૈદેશ્વ સર્વેહમેવ વેદ્યો વેદાંત કૃદ્વેદ વિદેવ ચાહમ। એટલે કે હું જ સંપૂર્ણ જીવોના હૃદયમાં અંતર્યામી રૂપથી પ્રવેશ કરું છું, મારી જ મારફત પહેલાં કરેલા વિષયોનું સ્મરણ થાય છે, આ બધાનો અભાવ પણ મારી જ મારફત થાય છે, હું જ બધા વેદોથી જાણવા લાયક છું અને વેદાંતનો કર્તા તથા વેદોનો જાણનાર પણ હું જ છું। મન્મના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વૈશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયો અસીમે। એટલે કે હે અર્જુન, તું મારામાં મન પરોવીને
મારી ભક્તિ કર, મારું પૂજન કર અને મને નમસ્કાર કર. જો આવું કરીશ તો છેવટે મારામાં આવી મળી જઈશ અને તું મારો પ્રિય છે, તેથી હું સત્ય પ્રતિજ્ઞા કરીને કહું છું. અર્થાત, મેં તને અનેક પ્રકારથી આત્મજ્ઞાનનો ઉપદેશ આપ્યો અને ધર્મ અધર્મમાં ભ્રમ ઉત્પન્ન કરનાર જે અજ્ઞાન છે તે બધાને તું આ જ્ઞાનની મદદથી હટાવી દૂર ફેંકી દે. અતઃ શ્રી સપ્તશ્લોકી ગીતા અર્થ સહિત સમાપ્તમ. તો બોલ્યે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સપ્તશ્લોકી ગીતાનો પાઠ અર્થ સાથે સાંભળ્યો, કે જેથી આપ સૌ લોકોને સમજાય કે આ સપ્તશ્લોકી ગીતામાં શું કહેવામાં આવ્યું છે અને ગીતાજીના કયા 7 શ્લોકો આ સપ્તશ્લોકી ગીતામાં લેવામાં આવ્યા છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ સપ્તશ્લોકી ગીતાનો અર્થ સમજાઈ ગયો હશે અને હવેથી આપ નિત્ય આ સપ્તશ્લોકી ગીતાનો પાઠ કરશો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો કે જેથી આપ સૌ લોકોને અમારા નવા વિડીયો સૌ પ્રથમ મળતા રહે, અને આપના મિત્રોને પણ આ વિડીયો શેર કરજો કે જેથી તે લોકોને પણ આ સપ્તશ્લોકી ગીતાનો પાઠ સાંભળવા મળે. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.